આજ્ઞાર્થ વાક્ય એટલે આપણે જ્યારે કોઈને આજ્ઞા કરી, બરોબર, આપણે એમ કહીએ કે રોહિત તું અહીંયા આવ, પછી સુહા તું દરવાજો ખોલ, એ જે પણ આપણે કોઈને ઓર્ડર આપે કે આજ્ઞા કરે, તો એ આજ્ઞાર્થ જે આજ્ઞા દર્શાવતું જે વાક્ય છે એને શું કહેવામાં આવે છે? ઇમ્પરેન્ટિવ સેન્ટેન્સ. તો ઇમ્પરેન્ટિવ સેન્ટેન્સમાં શું આવે? તો જો દાખલા તરીકે અહીંયા એક્ઝામ્પલ આપણે લઈએ, રોહિત કમ હિયર, રોહિત અહીં આવ, બરાબર. તો રોહિતને આપણે અહીં આવવા માટે શું કરી? આપણે એને આજ્ઞા કરી. તો આજ્ઞા દર્શાવતું જે પણ જે વાક્ય છે એ વાક્યને આજ્ઞાર્થ વાક્ય કહે છે. આપણે એમ કહીએ પ્લીઝ ઓપન ધ ડોર, બરાબર. આપણે કોઈને દરવાજો ખોલવા માટે વિનંતી કરી, મહેરબાની કરીને દરવાજો ખોલો, એટલે દરવાજા ખોલવા માટે જે રિક્વેસ્ટ કરી અથવા તો કોઈને પણ આજ્ઞા કરી, આજ્ઞામાં પણ આપણે શું કરી છે? વિનંતી કરી છે. તો એ દર્શાવતું વાક્ય છે એ વાક્યને પણ આપણે શું કહે છે? તો કે આજ્ઞાર્થ વાક્ય કહે છે. પછી આપણે કહીએ છીએ કે પ્લીઝ કમ હિયર, આપણે જેમ રોહિતને અહીં આવવા માટે કીધું એમ અહીં આવવા માટે આપણે બીજા કોઈને વિનંતી પણ કરીએ, બરાબર, મહેરબાની કરીને અહીં આવ. તો આ જે પણ આજ્ઞા દર્શાવે છે આવવા માટે, દરવાજો ખોલવા માટે, તો આ બધા જે વાક્યો છે એ વાક્યને શું કહે છે? આજ્ઞાર્થ વાક્ય કહે છે. આપણે કહીએ છીએ પ્લીઝ ઓપન યોર બુક, બરાબર. આપણે કોઈને કહીએ છીએ કે તમારી બુક મહેરબાની કરીને ખોલો. આ જ વાક્ય એવું હોય તો અહીંયા ધારો કે આપણે લખીએ સુહા ઓપન ધ ડોર, તો એવું નથી કે પ્લીઝ કરીને જ વાક્યની શરૂઆત થતી હોય. તો જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને આપણે આજ્ઞા દર્શાવીએ છીએ તો એ વાક્યને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. તો એ પ્લીઝથી શરૂઆત થતી હોય કે એ વસ્તુનું અથવા વ્યક્તિનું નામ આપીને આપણે એને શું કરીએ છીએ? વિનંતી કરીએ છીએ, આજ્ઞા કરીએ છીએ. તો એ જે દર્શાવતા વાક્યને છે આપણે શું કહીએ છીએ? તો કે આજ્ઞાર્થ વાક્ય. આ શું હતું? આજ્ઞાર્થ વાક્ય છે. એટલે તમને આજ્ઞાર્થ વાક્યમાં હંમેશા પહેલા જે હોય નામ, નામ અને અહીં જે વિનંતી સૂચવતા જે શબ્દ છે એ શબ્દ પછી કોમા આવે અને પછી છેલ્લે શું આવે? પુસ્તક. તો હંમેશા આ જે આજ્ઞાર્થ વાક્યની વાક્ય રચના છે આ તમારે યાદ રાખવાની છે, બરાબર. હવે તમને એક્ટિવિટીમાં કોષ્ટક આપેલું છે. આ જે કોષ્ટક એટલે કે જે કોઠો છે એ કોઠા ઉપરથી તમારે એના ઉપરથી શું બનાવવાનું છે? તો કે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા શું આપેલું છે? અહીંયા તમને અલગ અલગ શબ્દો આપેલા છે અને એ શબ્દોને યુઝ કરીને તમારે નીચે વાક્ય બનાવવાનું. તો ઇટ ઇઝ અને અહીંયા શું છે? વોઝ. તો જો જ્યારે પણ વાક્ય બનાવો તો પહેલાં જે લાસ્ટ વર્ડ આપેલા છે એ જોવાનું. શું છે? ટુડે છે, યસ્ટરડે છે, નાવ છે. તો આ જ વાક્ય, આ જે શબ્દ છે એ જ શબ્દ શું બતાવે છે? કાર દર્શાવે છે. તો કેવી રીતે ખબર પડશે કે ઇઝ યુઝ કરવાનું કે વોઝ યુઝ કરવાનું? તો જ્યારે પણ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હશે એટલે આપણે જે રોજિંદી ક્રિયાઓ હશે એ ક્રિયા અથવા તો આજે આપણે જે ક્રિયા કરીએ છીએ, જે ક્રિયા ચાલુ છે એ ક્રિયા દર્શાવવા માટે આપણે શેનો યુઝ કરવાનો? તો કે સાદા વર્તમાન કાળનો યુઝ કરવાનો. અને જો એ ક્રિયાઓ બની ગઈ હોય, ભૂતકાળમાં એ ક્રિયા થઈ ગઈ, અહીંયા ધારો કે શું લખેલું છે? યેસ્ટરડે લખેલું છે. તો યેસ્ટરડે એટલે ગઈકાલે. તો ગઈકાલે આ ક્રિયા જે બની ગઈ છે તો એ ક્રિયા દર્શાવવા માટે આપણે શેનો ઉપયોગ કરવાનો? તો કે સિમ્પલ પાસ્ટ ટેન્સનો. તો અહીંયા આપણે યુઝ કરીએ તો પહેલા શું આવશે? ઈટ. તો કે ઈટ, પછી ઇઝ મંડે ટુડે, આપણે અહીંયા બનાવી ઈટ ઇઝ મંડે ટુડે, આજે સોમવાર છે. તો અહીંયા આપણે બનાવી ઇટ ઇઝ મંડે ટુડે, બરાબર. પછી એના ઉપરથી આપણે બીજું વાક્ય બનાવ્યું. આપણે ફર્સ્ટ સેન્ટેન્સ બનાવ્યું ઇટ ઇઝ મંડે ટુડે. હવે આપણે નેક્સ્ટ જોઈએ ઇટ ઇઝ હોટ ટુડે.
પછી આપણે જોઈએ ઈટ વોઝ ઈટ વોઝ જ્યારે વી યુઝ કરશું ઈટની જ્યારે ઈટની જોડે આપણે જ્યારે વોઝ યુઝ કરીશું ત્યારે શું મૂકવાનું યસ્ટરડે વોઝ એટલે શું સાદો ભૂતકાળમાં યુઝ થાય છે બરાબર અને યસ્ટરડે આવ્યું યસ્ટરડે એટલે ગઈકાલે ગઈકાલે જે ઘટના બની ગઈ છે એ દર્શાવવા માટે આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ કરીશું તો આજે હોટ છે તો ગઈકાલે કેવું હતું કોલ્ડ તો ઈટ વોઝ કોલ્ડ યસ્ટરડે આજે વાતાવરણ ઠંડુ છે અને ગઈકાલે છે કેવું હતું આજે ગરમ છે અને ગઈકાલે ઠંડુ હતું આપણે બંને રીતે યુઝ કરી શકીએ આજે ઠંડુ છે એવી રીતે પણ લખી શકીએ અને આજે ગરમ છે એ રીતે પણ લખી શકીએ એટલે કોઠા ઉપરથી તમારે જે રીતે સેન્ટેન્સ બનાવવા હોય એ રીતે બનાવી શકીએ ખાલી એ જ ધ્યાન રાખવાનું ઇઝ યુઝ કરો તો સાદા વર્તમાનકાળ એટલે ટુડે એટલે આજની ક્રિયા આવી જોઈએ અને વોઝ જ્યારે બી વોઝ યુઝ કરો એટલે ક્રિયા બની ગઈ છે એટલે શું યુઝ કરવાનું યસ્ટરડે એટલે વોઝની જોડે હંમેશા શું આવશે યસ્ટરડે લાસ્ટ ડે લાસ્ટ મંથ લાસ્ટ વીક જે ક્રિયા બની ગઈ છે એ દર્શાવવાનું હવે આપણે જોઈએ ઈટ વોઝ શું બાકી રહ્યું 9 AM શું થશે ઈટ વોઝ 9 AM યસ્ટરડે કેમ યસ્ટરડે યુઝ કરવાનું તો કાલે 9 વાગ્યા હતા અને અત્યારે 9 વાગ્યા જેવું દર્શાવવું હોય તો અહીંયા શું યુઝ કરવું પડે તમારે ઈજ યુઝ કરવું પડે જો તમારે નામ લખવું હોય તો અને અહીંયા જો યસ્ટરડે લખવું હોય તો શું કરવાનું વોઝ તો ધારો કે આપણે લખીએ છીએ ઈટ ઇઝ તો ઈટ ઇઝ 9 AM નાવ એટલે આપણે જો ઇઝ યુઝ કરવું હોય તો આપણે શું લખવાનું અહીંયા નાવ અને જો વોઝ યુઝ કરીને લખવું હોય તો આપણે શું લખીશું અહીંયા યસ્ટરડે બરાબર એટલે આ સેન્ટેન્સ કેવી રીતે આપણે બંને રીતે બનાવીએ ગમે તે સેન્ટેન્સ બનાવો તમે ઇઝ અને વોઝ બંનેનો યુઝ કરીને તમે સેન્ટેન્સ જે બની શકે એટલે આ કોઠા ઉપરથી 5 વાક્ય નહીં પણ કેટલા વાક્ય બની શકે 10 વાક્ય બની શકે પહેલા ઇઝનો યુઝ કરીને અને પછી વોઝનો યુઝ કરીને પછી જોઈએ ઈટ શું છે ઈટ ઇઝ વિન્ટર નાવ શું થશે ઈટ ઇઝ વિન્ટર નાવ આપણે ઇઝ યુઝ કર્યું નાવ અત્યારની ઘટના છે એટલે સાદો વર્તમાનકાળ છે એટલા માટે આપણે શું યુઝ કર્યું ઇઝ એટલે ઇઝ અને વોઝ નો યુઝ કરીને આપણે જે કોઠો આપેલો છે એ કોઠા ઉપરથી આપણે વાક્ય છે બનાવ્યા બરાબર હવે આપણે બીજો એક કોષ્ટક આપેલો છે તમને પછીની એક્ટિવિટીમાં એ એક્ટિવિટીમાં જે આપેલું કોષ્ટક છે એ કોષ્ટક ઉપરથી તમારે વાક્ય બનાવવું તો વોઝ અને વેરનો અને પ્રેપોઝિશન્સનો યુઝ કરીને નીચેના વાક્ય છે બનાવવાનું તો શું ધ્યાન રાખવાનું તો વોઝ છે એ હંમેશા એકવચન માટે યુઝ કરવાનું અને વેર છે એ આગળ શું કરવાનું બહુવચન માટે એટલે કરતા એકવચન હશે તો વોઝ યુઝ થશે અને જો અહીં કરતા બહુવચન હશે તો એની જોડે શું યુઝ કરવાનું વેર યુઝ કરવાનું એટલે આપણે એ બનાવીએ અપેક્ષા પછી શું કરીશું અપેક્ષા એકવચન છે તો એકવચનની જોડે શું આવશે અપેક્ષા વોઝ ઇન ધ ફાર્મ લાસ્ટ નાઇટ વોઝ ઇન ધ ફાર્મ લાસ્ટ નાઇટ બરાબર તો અપેક્ષા છે એ લાસ્ટ નાઇટ છેલ્લી રાત્રિએ ક્યાં હતી ખેતરમાં હતી પછી જોઈએ દે તો દે છે શું છે દે એટલે તેઓ તો તેઓ એટલે વેર એટ ધ હોસ્પિટલ યસ્ટરડે એટ ધ હોસ્પિટલ યસ્ટરડે પછી આપણે જોઈએ અનિલ એન્ડ સુનિલ એન્ડ સુનિલ અનિલ એન્ડ સુનિલ
જ્યારે પણ એક કરતા વધારે નામ હશે એટલે શું થઈ જશે બહુવચન અને બહુવચન આવશે એટલે આપણે શેનો યુઝ કરીશું વેર અનિલ એન્ડ સુનિલ વેર ઓન ધ ફેર ટુડે મોર્નિંગ ઓન ધ ફેર અથવા તો શું આવશે એટ ધ ફેર બંને યુઝ કરી શકો તમે ઓન ધ ફેર ટુડે મોર્નિંગ પછી આઈ આઈ ની જોડે શું યુઝ થશે વોઝ તો આઈ વોઝ શું રહ્યું કઈ પણ ત્રણ વાક્ય આપણે નીચે બની ગયા છે બધાનો યુઝ કરીને હવે બીજી વાર રિપીટ થશે તો કે આઈ વોઝ ઇન ધ હોસ્પિટલ યસ્ટરડે ઇન ધ હોસ્પિટલ યસ્ટરડે પછી દે હવે દે નો યુઝ કરીને આપણે જેમ અહીં શું લખ્યું હતું આ દે વેર એટ ધ હોસ્પિટલ યસ્ટરડે લખ્યું તો આપણે બીજા શબ્દનો પણ યુઝ કરીને બીજું વાક્ય છે બનાવી શકીએ તો કે દે વેર પણ દે ની જોડે તો ઓલવેઝ શું લખવાનું વેર આપણે શું લખ્યું હતું અહીં તો કે દે વેર એટ ધ હોસ્પિટલ યસ્ટરડે લખ્યું હતું તો અહીં આપણે એમ પણ લખી શકીએ તો દે વેર ઓન ધ ફેર ટુડે મોર્નિંગ ફેર ટુડે મોર્નિંગ એટલે જે પોલા કોષ્ટક ઉપરથી આપણે પાંચને બદલે દસ વાક્ય બનાવી શકીએ એવી જ રીતે આપણે અલગ અલગ કરતાનું અલગ અલગ જગ્યાએ યુઝ કરીને પાંચથી પણ વધારે વાક્ય છે આપણે બનાવી શકીએ તો આની ઉપરથી તમે બીજા વાક્યની પ્રેક્ટિસ જે કરી શકો તો આજનું તમારું આ હોમવર્ક છે બે જે કોષ્ટક આપેલા છે એ કોષ્ટક ઉપરથી તમારે જે વાક્ય છે એ બનાવવાના તો આજે આપણે ચેપ્ટર 1 છે એ કમ્પ્લીટ થાય છે અને આમાં બીજી કંઈ પણ ક્વેરી હોય તો તમે હોમવર્કમાં લખી અથવા ડાઉટ લેક્ચરમાં મને પૂછી શકો છો